આજે આપણે દૂધી કોફતા બનાવીશું। તો આપણે આ 500 ગ્રામ દૂધી ખમણી લીધી છે। આદુ મરચાં લસણ એ આપણે આ કોફતામાં નાખવાના છે। ચણાનો લોટ, આપણે મસાલા છે ગ્રેવી માટે, મરચાં 2 છે, તજ, લવિંગ, તીખા, તમાલપત્ર, ધાણા, 2 ડુંગળી છે, 2 ટમેટાં છે તે આપણે કાપી લીધા છે, લસણ, આદુ મરચાં એ આપણે ગ્રેવી માટે છે, કાજુ એ આપણે ગ્રેવી માટે છે, હળદર, ચટણી, જીરું આ વઘાર માટે છે, આખું જીરું, હિંગ અને સ્વાદ અનુસાર મીઠું। ચાલુ કરીને બાઉલ મૂકીશું। આપણે ગ્રેવીને ફ્રાય કરી નાખશું। આપણે 2 પાવડા તેલ નાખશું। આપણું તેલ આવી ગયું છે। આપણે પહેલાં તમાલપત્ર નાખશું, 2 મરચાં નાખશું લાલ, તજ, લવિંગ, તીખા, મસાલા શેકાઈ ગયા છે તો આપણે ડુંગળી નાખશું, ગેસ ધીમો કરી દઈશું। હવે આપણે લસણ નાખશું, સાથે 8 કળી છે લસણની, આદુ નાખશું, 1 મરચું છે, બધું આપણે ફ્રાય કરી લઈશું। હવે આપણે ટમેટા નાખશું, હવે આપણે કાજુ નાખી દઈશું, આપણે થોડુંક બફાવા દેવાનું છે, બહુ નહીં શાક બફાવા દે તેવું નહીં, થોડુંક જ બફાવા દેવાનું છે। હવે આપણે એને 5 મિનિટ ઢાંકી દઈશું। 2 ચમચી પાણી નાખશું, પાંચ મિનિટ ઢાંકી દઈશું। હવે આપણે આ દૂધીમાંથી પાણી કાઢી લઈશું। એટલે આપણે કોફતા બનાવી લઈશું। તો એમાં આપણે દૂધીમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખશું, થોડાક ધાણા નાખીશું, હળદર નાખશું અડધી ચમચી આપણે ચટણી નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું, થોડુંક આપણે ધાણા જીરું નાખશું। હવે આપણે ચણાનો લોટ નાખશું, 2 ચમચી નાખશું, પછી આપણે નાખતા જોઈ તેમ નાખશું। હજી આપણે 2 ચમચી નાખવો પડશે, જોઈ એ પ્રમાણે નાખવાનું, આપણે ભજીયા પડે ને એવું રાખવાનું। આપણે હવે આ તૈયાર થઈ ગયું છે। 6 ચમચી લોટ નાખ્યો છે ચણાનો, નામ ભજીયું પડે તેવું આપણે
લોટ નાખવાનો એમ. આવી ગયું છે તો આપણે ભજીયા જેવો પાડી લેવું કોફતા. હવે આપણા કોફતા તળાઈ ગયા છે તો આપણે લઈ લઈશું. કાસા ન રહેવા જોઈએ, સેજ રાતા થાય ને તેવા તળવાના, ધીમા ગેસે તળવાના. ઠરી ગઈ છે તો આપણે હવે મિક્સર બાઉલમાં નાખી ક્રશ કરી લઈશું. મરચાંના ડીટિયા કાઢી લઈશું. તમાલપત્ર બધું ક્રશ કરી નાખશું. તમાલપત્રની સુગંધ બહુ સારી આવે છે. પહેલાં આપણે ઠરવા મૂકી દીધું હતું એટલે ઠરી ગયું છે. હવે આપણું પીસાઈ ગયું છે. આ ગ્રેવી ન હરખી થાય તો 2 ચમચી પાણી નાખવાનું. આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ગેસ ચાલુ કરશું. 2 પાવડા તેલ નાખ્યું છે બાઉલમાં. હવે આપણું તેલ આવી ગયું છે તો આપણે જીરું નાખશું. જીરું ફૂટી જાય એટલે આપણે હિંગ નાખશું. આપણે 1 ચમચી ચટણી નાખશું એટલે આપણો વઘાર સારો આવે. તરત જ ગ્રેવી નાખી દેવાની, નકર ચટણી બળી જાય. આપણે આ તેલમાં ચટણી નાખી વઘારમાં તો આપણો કલર સારો આવે. આપણે તેલ બારું નીકળે ત્યાં સુધી આપણે એને પકવવાની છે ગ્રેવીને. આપણે ગ્રેવીમાં તેલ બારું નીકળી ગયું છે તો આપણે હળદર અને મીઠું નાખી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. આપણે ગ્રેવીમાં નાખ્યું નથી, આપણે ફ્રાય કરી ત્યારે નાખ્યું નથી. આપણું તેલ બહાર નીકળી ગયું તો આપણે હવે પાણી નાખશું. તમે જેવી ગ્રેવી ઘાટી ખાતા હોય તો ઓછું પાણી નાખવાનું, આછી ખાતા હોય તો વધારે નાખવાનું. હવે આપણે એને ઉકળવા દઈશું ઘડીક. આપણી ગ્રેવી પાકી ગઈ છે તો આપણે કોફતા નાખી દઈશું. આપણે લીલા ધાણા નાખશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, નીચે લઈ લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે. મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.